વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુનિટ 3 સ્ટ્રેન્થ ઓફ નેચર પાર્ટ 1 લિસનિંગ સેક્શન વિશે શીખવાનું છે, સમજવાનું છે. નમસ્કાર, ઈ જ્ઞાન ફેસિલિટર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એન્ડ એન્જોય, દોહરાવો અને આનંદ માણો. મોર્નિંગ સોંગ આ પોયમને આપણે ગાવાનું છે અને સમજવાનું છે. તો સૌપ્રથમ હું આ પોયમ ગાવા પ્રયત્ન કરીશ. તમે પણ મારી સાથે ગાવા પ્રયત્ન કરશો. When birds get up in the morning, they always say good morning. When birds get up in the morning, this is what they say. Chirp, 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 chirp. When birds get up in the morning, this is what they say. When dogs get up in the morning, they always say good morning. When dogs get up in the morning, this is what they say. Bow wow, bow wow, bow wow, wow. When dogs get up in the morning, this is what they say. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણે આ પોયમનું ગાન કરવાનું હતું. હવે આપણે સમજીએ. When birds get up in the morning, જ્યારે પક્ષીઓ સવારમાં ઉઠે છે, they always say, તેઓ હંમેશા કહે છે, good morning, શુભ સવાર. When birds get up in the morning, જ્યારે પક્ષીઓ સવારમાં ઉઠે છે, this is what they say, તેઓ આ કહે છે. ચર્પ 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 એટલે કે પંખીઓનો કિલકિલાટ, ચીચી, કોયલનો કૂકૂનો જે અવાજ થાય છે એની વાત અહીંયા કરવામાં આવી છે. એટલે કે પક્ષીઓ જ્યારે સવારમાં ઉઠે છે ત્યારે આ પ્રમાણે ગાય છે. When birds get up in the morning, this is what they say. તેઓ આ કહે છે. પંખીઓનો જે કિલકિલાટ છે એની વાત અહીંયા કરવામાં આવી છે. એ જ પ્રમાણે when dogs get up in the morning, જ્યારે કૂતરા સવારમાં ઉઠે છે, they always say, તેઓ હંમેશા કહે છે, good morning, શુભ સવાર. When dogs get up in the morning, જ્યારે સવારમાં કૂતરા ઉઠે છે, this is what they say, તેઓ આ કહે છે, bow wow, bow wow, bow wow, bow wow. જ્યારે કૂતરા સવારમાં ઉઠે છે, when dogs get up in the morning, this is what they say, તેઓ આ કહે છે. શું કહે છે? ગુડ મોર્નિંગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સવારના ગીતની અંદર પક્ષીઓ અને કૂતરા સવારમાં પક્ષીઓ ચીરપ ચીરપ કરીને આપણને શુભ સવાર કરે છે અને કૂતરા ભાવ વાવ કરીને આપણને શુભ સવાર કહે છે. એવું સુંદર રીતે અહીંયા દર્શાવવામાં આવેલ છે. ત્યારબાદ આપણને સૂચના આપેલ છે, સ્ટડી ધ એક્ઝામ્પલ એન્ડ રાઇટ ન્યૂ સ્ટાન્જાસ ફોર ધ પોયમ. ઉદાહરણનો અભ્યાસ કરો અને કવિતા માટે નવી કડીઓ લખો. અહીંયા આપણને એક્ઝામ્પલ આપેલ છે. એમાં અહીંયા આપ્યું છે કેટ્સ અને મેવ. ધ્યાનથી સમજો વિદ્યાર્થી મિત્રો. અહીંયા વેન પછી કેટ્સ, જ્યાં જ્યાં જુઓ તમે અહીંયા કેટ્સ, બરાબર, અને અહીંયા મ્યાઉ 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 લખેલ છે અને અહીંયા કેટ્સ. હવે વિદ્યાર્થી એક્ઝામ્પલ આપણને ખ્યાલ આવે કે અહીંયા જે આપણને 1 અને 2 આપેલ છે, તો અહીંયા જે કેટ્સ છે અને જ્યારે આપણે અહીંયા ખાલી જગ્યા પૂરીશું, જ્યાં જ્યાં કેટ્સ લખેલ છે ત્યાં આપણે ડક્સ લખવાનું છે. કે વેન ખાલી જગ્યા, તો આપણે ત્યાં ડક્સ લખીશું. હવે અહીંયા વેન પછી કંઈ આપેલ નથી, તો અહીંયા શું છે, ગેટ્સ અપ ઇન ધ મોર્નિંગ અહીંયા આપેલ નથી. અહીંયા ધીસ ઇઝ વોટ ધે સે એવું લખેલ છે. તો હવે આપણે શું કરવાનું છે, આ કેટ્સને કાઢી નાખી દે, ડક્સ લખવાનું અને ગેટ અપ ઇન ધ મોર્નિંગ લખવાનું, એટલે ખાલી જગ્યા પૂરાઈ જાય. ઓકે, એ જ પ્રમાણે મ્યાઉ મ્યાઉ છે એની જગ્યાએ આપણે લેવાનું છે ક્વેક ક્વેક.
આ રીતના નવી કડી બનશે. એ જ પ્રમાણે ચોથી કડી છે એમાં કેટ્સને ખાલી દૂર કરવાનું અને ડક્સને ઉમેરવાનું, આખી કડી લઈ લેવાની. આ રીતના બનશે. વેન ડક્સ ગેટ અપ ઇન ધ મોર્નિંગ ધીસ ઇઝ વોટ દે સે. બરાબર. અહીંયા જે ચિત્ર છે ડક્સનું છે. ડક્સ એટલે કે બતક. એ પ્રમાણે ક્રોસ અને કોનું આપણે કડી બનાવવાની છે. વેન crows get up in the morning, this is what they say. Cow, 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 cow. When crows get up in the morning, this is what they say. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણનો અભ્યાસ કરીને સ્ટાન્જા બનાવવાની હતી. ઓકે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણને અહીંયા સૂચના આપેલ છે લિસન ટુ ધ સ્ટોરી. વાર્તાને સાંભળો. એવરીવન યુઝ યુનિક. સ્ટોરીનું નામ છે દરેક જણ અજોડ છે. વન્સ અપોન એ ટાઈમ there were different animals living together in a big forest. Once upon a time there were different animals living together in a big forest. એક સમયની વાત છે, એક મોટા જંગલમાં અલગ અલગ પ્રાણીઓ ભેગા રહેતા હતા. Each animal had its own unique ability. દરેક પ્રાણીને પોતાની અનન્ય ક્ષમતાઓ હતી. Those abilities made them special. અને તેમની આ ક્ષમતાઓ તેમને ખાસ બનાવતી હતી. There was a wise old banyan tree. ત્યાં એક સમજુ બુદ્ધિશાળી ઘરડો વડનું વૃક્ષ હતું. He watched over the forest and appreciated the uniqueness of every animal. He watched over the forest and appreciated the uniqueness of every animal. તે જંગલનું ધ્યાન રાખતો અને દરેક પ્રાણીની વિશિષ્ટતાનો વખાણ કરતો. One day the animals started comparing themselves to one another. One day the animals, એક દિવસ પ્રાણીઓ started comparing, એકબીજા સાથે શું કરવા લાગ્યા? તુલના કરવા લાગ્યા. themselves to one another, એકબીજા સાથે તુલના કરવા લાગ્યા. They wished they had others abilities too. તેઓ એવી ઈચ્છા રાખતા હતા કે તેમના પણ બીજા જેવી ક્ષમતા હોય. એક દિવસ શું થયું કે પ્રાણીઓ પોતાની જાત સાથે શું કરવા લાગ્યા? તુલના કરવા લાગ્યા કે મારી પાસે જે ક્ષમતા છે વિશિષ્ટ ક્ષમતા, બીજા પાસે જે વિશિષ્ટ ક્ષમતા છે એ વિશિષ્ટ ક્ષમતા મારી પાસે પણ હોય, એવી તુલના કરવા લાગ્યા. The wise old banyan tree called all the animals. જે સમજુ બુદ્ધિશાળી વૃદ્ધ વડનું ઝાડ હતું તેને બધા જ પ્રાણીઓને બોલાવ્યા. ટુગેધર, ભેગા બોલાવ્યા. એન્ડ શેડ એ વેલ્યુએબલ લેસન, અને એક કિંમતી પાઠ વહેંચ્યો. એટલે કે જે વૃદ્ધ ઘરડો વડનું વૃક્ષ હતું વિદ્યાર્થી મિત્રો, એની બધા જ પ્રાણીઓને ભેગા કર્યા અને એક કિંમતી પાઠ સમજાવ્યો, શીખવ્યો. He explained that each animal was unique and had something special to offer. He explained, તેમને સમજાયું કે that કે each animal, દરેક પ્રાણી was unique, વિશિષ્ટ છે, and had something special to offer, અને કંઈક ખાસ તેમની પાસે છે. વિદ્યાર્થી મિત્રો, જે સમજુ વૃદ્ધ વડનું વૃક્ષ હતું તેને બધા પ્રાણીઓને ભેગા કર્યા અને એમને એક પાઠ ભણાવ્યો, શીખવ્યો. શું શીખવ્યો? કે દરેક પ્રાણી પાસે વિશિષ્ટ ક્ષમતા છે અને એ જ વિશિષ્ટ ક્ષમતા તેમને ખાસ બનાવે છે. એવું આ વૃદ્ધ
વડના વૃક્ષે શીખવ્યું. ધ બર્ડ્સ કુડ સિંગ બ્યુટીફુલી. એમને કહ્યું કે પક્ષીઓ છે એ સુંદર ગાઈ શકે છે. ધ રેબિટ્સ વેર ફાસ્ટ. સસલાઓ ઝડપી હતા. ધ સ્ક્વિરલ્સ વેર એક્સેલન્ટ ક્લાઇમ્બર્સ. ખિસકોલીઓ ઉત્તમ વૃક્ષ પરને ચડવા હોય છે. એન્ડ ધ બીઝ વેર હાર્ડ વર્કિંગ. અને મધમાખીઓ સખત મહેનતુ હોય છે. આ દરેકની પ્રાણીની અંદર અલગ અલગ ક્ષમતા હોય છે એવું આ ઓલ્ડ બની એન્ટ્રી સમજાવે છે. ધ animals realized that their differences made the forest a diverse and wonderful place. ધ એનિમલ્સ પ્રાણીઓને સમજાયું કે તેમનું આ જે તફાવત છે તે જંગલને એક ડાયવર્સ વૈવિધ્યપૂર્ણ અને અદ્ભુત સ્થળ બનાવે છે. They understood that everyone's uniqueness added to the beauty of their community. તેઓને સમજાયું કે દરેક જણની જે વિશિષ્ટતા છે, અજોડપણું છે, તે તેમના સમુદાયની સુંદરતામાં વધારો કરે છે. From that day, the animals embraced their individuality and learn to celebrate each other's strength. તે દિવસથી પ્રાણીઓએ તેમની વ્યક્તિગતતાનો સ્વીકાર કર્યો અને પોતાની જે ક્ષમતા છે, શક્તિ છે, તેની ઉજવણી કરવાનું શીખ્યા. They lived harmoniously. તેઓ સુમેરપૂર્વક રહેવા લાગ્યા. And started appreciating one another. અને એકબીજાનો પ્રશંસા કરવાનું શરૂ કર્યું. Everyone is unique in their own way. અને દરેક પોતાની રીતે અજોડ છે, વિશિષ્ટ છે. And that diversity, અને આ જ વૈવિધ્યતા મેક્સ ધ વર્લ્ડ એ બેટર પ્લેસ. દુનિયાને એક ખાસ સ્તર, ઉત્તમ સ્તર બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પોયમથી આપણને ખ્યાલ આવ્યું કે આપણી પાસે, તમારા મિત્રો પાસે અને બીજા પ્રાણીઓ પાસે, દરેક પાસે અલગ અલગ ક્ષમતા હોય છે. અને એ જ ક્ષમતા છે એ આપણી દુનિયાને એક વિશિષ્ટ સ્તર બનાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો આપણને સૂચના આપી છે. રિપ્લેસ ધ અંડરલાઇન્ડ વર્ડ્સ with the opposite meaning from the brackets. વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરવાનું છે? રિપ્લેસ, બદલવાનું છે. અંડરલાઇન વર્ડ્સ એટલે કે જે અંડરલાઇન કરેલ શબ્દ છે તેને જ માત્ર બદલવાનો છે. પણ ઓપોઝિટ, એનો વિરોધી શબ્દ જે કૌંસમાં આપેલા છે, જેમ કે સેમ એટલે સરખું, તો એનો વિરોધી શબ્દ થાય ડિફરન્ટ. તો માત્ર આ બે શબ્દને આપણે બદલવાના છે. તો આ રીતના બદલાય છે. નંબર 1, વી લર્ન સેમ સબ્જેક્ટ્સ ઇન ધ સ્કૂલ. જ્યારે આપણે એનો ઓપોઝિટ વર્ડ્સ લખી દીધું તો આ રીતના સેન્ટેન્સ બનશે, વી લર્ન ડિફરન્ટ સબ્જેક્ટ્સ ઇન ધ સ્કૂલ. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો સેમ તો ડિફરન્ટ. હવે એ જ પ્રમાણે એવરી એનિમલ હેઝ કોમન સ્કિલ્સ એન્ડ એબિલિટી. દરેક પ્રાણીને સામાન્ય કૌશલ્ય અને ક્ષમતા હોય છે. તો કોમનની જગ્યાએ કેવું હોય? વિશિષ્ટ હોય. તો આપણે ત્યાં લખીશું એવરી એનિમલ હેઝ યુનિક સ્કિલ્સ એન્ડ એબિલિટીઝ. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણે બીજું કોઈ ફેરફાર નથી કરવાનો, માત્ર અંડરલાઇન વર્ડ્સ બદલવાનું છે. નંબર 3, એવરી પાર્ટ ઓફ પ્લાન્ટ્સ ઇઝ વર્થલેસ. તો વર્થલેસનું વિરોધી થશે વેલ્યુએબલ. એવરી પાર્ટ ઓફ પ્લાન્ટ્સ ઇઝ વેલ્યુએબલ. નંબર 4, ધ ઈગલ હેઝ પુઅર આઈસાઇટ. ધ ઈગલ હેઝ એક્સલન્ટ આઈસાઇટ. 5, ants are lazy creatures. Ants are hardworking creatures. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ઓપોઝિટ વર્ડ્સ કૌંસમાંથી શોધીને અંડરલાઇન વર્ડ્સને ચેન્જ કરીને વાક્ય ફરીથી લખવાના હતા. ઓકે વિદ્યાર્થી મિત્રો,
હવે બીજું એક તમને સમજાવી દઉં કે એવરી પાર્ટ ઓફ પ્લાન્ટ્સ, અહીંયા તમને ઇઝ ક્રિયાપદ દેખાય છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. અને અહીં તમને પ્રશ્ન થાય કે પ્લાન્ટ્સ તો બહુવચન છે, અમારા સર શીખવાડ્યું કે બહુવચન હોય તો આર આવે, પણ અહીંયા પ્લાન્ટ્સ ખરું, પણ અહીંયા શું બધા એવરી એટલે કે દરેક જણની વાત કરવાની, એક એકની, એટલે એક વચનની રૂપે વાત થઈ, એટલા માટે અહીંયા ઇઝ ક્રિયાપદનો ઉપયોગ થયેલ છે. એ તમારે ધ્યાન રાખવાનું, કારણ કે એવરી પાર્ટ ઓફ પ્લાન્ટ્સ, પ્લાન્ટ્સના વિવિધ અંગની વાત કરવામાં, આખા છોડની વાત કરવામાં આવી નથી, એટલા માટે ત્યાં ઇઝ ક્રિયાપદનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણને સૂચના આપેલી છે મેચ એ વિથ બી, એનું બી સાથે જોડાણ કરો. અહીં આપણને એક એક્ઝામ્પલ આપેલ છે કે બીઝ, તો એની સામે શું લખેલ છે એફ. તો આપણે જે સ્ટોરીનું લિસનિંગ કર્યું એમાં આપ્યું હતું કે બીઝ કેવી છે, હાર્ડ વર્કિંગ, એટલે કે એની જે વિશિષ્ટ ક્ષમતા છે એની સામે લખવાનું હતું. તો અહીંયા એફ આપ્યું હાર્ડ વર્કિંગ. એ પ્રમાણે ફોરેસ્ટ કેવું હતું, તો એ વિશિષ્ટતા એની કઈ હતી, બીગ હતું. તો એની સામે આપણે લખવાનું છે સી. આખું જવાબ નથી લખવાનો, માત્ર આપણે સી લખવાનું છે. એ પ્રમાણે 3 એનિમલ્સ, એની સામે આપણે લખીશું એ, ડિફરન્ટ, બરાબર, અલગ અલગ ક્ષમતા હતી. બનિયાન ટ્રી કેવું હતું, વાઇસ એટલે બી. લેસન પાર્ટ કેવો હતો, વેલ્યુએબલ એટલે ડી. અને સ્ક્વેરલ્સ, વેરી ગુડ વિદ્યાર્થી મિત્રો, ક્લાઇમ્બર્સ એટલે ઈ. આ રીતે જોડકા જોડવાના. ત્યારબાદ આન્સર ધ ક્વેશ્ચન, પ્રશ્નોના જવાબ આપો. વોટ ડીડ ધ એનિમલ સ્ટાર્ટ વન ડે, એક દિવસ પ્રાણીઓએ શું કર્યું હતું? તેનો જવાબ આ રીતના લખવાનો વિદ્યાર્થી મિત્રો. વન ડે ધ એનિમલ સ્ટાર્ટેડ કમ્પેરિંગ ધેમસેલ્વ્સ ટુ વન અનધર. ઓકે, એકબીજા સાથે તુલના કરવાનું શરૂ કર્યું હતું. ક્વેશ્ચન નંબર 2, વોટ ડીડ ધ વાઇઝ બનિયાન ટ્રી એક્સપ્લેન ટુ ધ એનિમલ્સ, જે બુદ્ધિશાળી સમજુ વડનું વૃક્ષ હતું એને બીજા પ્રાણીઓને સમજાવવા શું કર્યું? તો એનો આન્સર આ રીતના લખવાનું. તો વાઇઝ બનિયાન ટ્રી કોલ્ડ ઓલ ધ એનિમલ્સ ટુગેધર એન્ડ શેર્ડ અ વેલ્યુએબલ લેસન ધેટ ઈચ એનિમલ વોઝ યુનિક and had something special to offer. Okay. Number 3, are your friends unique in their abilities? શું તમારા મિત્રો તેમની ક્ષમતામાં યુનિક, અજોડ, વિશિષ્ટ છે? તો આપણે આ રીતના લખશું આન્સર. યસ, માય ફ્રેન્ડ્સ આર યુનિક ઇન ધેર એબિલિટીઝ. નંબર 4, ડુ યુ કમ્પેર યોર હેન્ડ રાઇટિંગ્સ વિથ યોર ફ્રેન્ડ્સ? શું તમે તમારા મિત્રો સાથે તમારી હેન્ડ રાઇટિંગ, અક્ષરોને સરખાવો છો? તો આ રીતના આન્સર લખવાનું. યસ, આઈ કમ્પેર માય હેન્ડ રાઇટિંગ્સ વિથ માય ફ્રેન્ડ્સ. નંબર 5, વન ઓફ યોર ફ્રેન્ડ્સ રાઇટ સ્લોલી. તમારો જે મિત્રો છે એમાંથી એક મિત્ર છે ધીમેથી લખે છે. વુડ યુ ટીઝ હિમ હર? શું તમે તેને અને તેણીને હેરાન કરશો, પજવશો? તો આન્સર આ રીતના લખીશું. નો, આઈ નેવર ટીઝ હિમ, બટ ઇફ હી બિહાઇન્ડ ટુ રાઇટ, જો લખવામાં પાછળ રહે તો આઈ ગીવ હિમ માય નોટ્સ, હું તેને મારી નોટ્સ આપીશ. આ રીતે આપણે પ્રશ્નનો જવાબ લખવાના હતા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ કમ્પ્લીટ ધ ટેબલ, આ ટેબલને પૂર્ણ કરવાનું છે. ટેબલમાં આપ્યું છે યોર ફ્રેન્ડ્સ નેમ, અહીંયા ટેબલમાં તમારા મિત્રોનું નામ એટલે કે કૌશલ્ય અને ગુણ એમાં લખવાનું છે. ઓકે, પહેલા મિત્રનું નામ લખવાનું રાજેશ, પછી એની સ્કિલ અને ક્વોલિટી લખવાની, ગુડ હેન્ડ રાઇટિંગ, તમારા મિત્રોનું નામ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, અહીંયા હું તમને જે બતાવું છું એ એક્ઝામ્પલ છે. રાકેશ, જમ્પ હાઈ, અશોક, જમ્પ લોંગ, વિનોદ, સિંગ બેટર, મનોજ, ટેક પાર્ટ ઇન ધ એલોક્યુશન કોમ્પિટિશન. તો આ રીતે આપણે ટેબલ પૂર્ણ કરવાનું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, તમને સ્ક્રીન ઉપર સ્પેલિંગ દેખાય છે. 25 સ્પેલિંગ છે. 25 સ્પેલિંગ તમારા નોટબુકની અંદર નોટ કરી લો અને ચોક્કસ એને યાદ કરશો. જેટલા સ્પેલિંગ યાદ કરશો એટલી તમારી વોકેબ્યુલરી વધારો થશે અને તમે સારું અંગ્રેજી વાંચી શકશો અને સમજી પણ શકશો. આશા રાખું કે આ વિડીયોમાં તમને સારો ખ્યાલ આવ્યો હશે અને ચોક્કસ તમને વિનંતી કરીશ, ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી લેજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને ચોક્કસ લાઈક કરજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.